નમસ્કાર ટ્રાન્સપોર્ટર્સ અને ટ્રક માલિક મિત્રો, તમારા અશોક લેલેન્ડ ટ્રકનો અકસ્માત થયો છે। હવે ચિંતા કરવાની જરૂર નથી। સાગર મોટર ખાતે અશોક લેલેન્ડ ટ્રકો માટે અકસ્માત પછીની સંપૂર્ણ સેવા ઉપલબ્ધ છે। ઇન્સ્યોરન્સ ક્લેમમાં સંપૂર્ણ માર્ગદર્શન, કેશલેસ ક્લેમની સુવિધા, કેબિન રિપેર, ચેસિસ એલાઇનમેન્ટ, ડેન્ટિંગ પેઇન્ટિંગ, ઓરિજિનલ અશોક લેલેન્ડ સ્પેર પાર્ટ્સ અને અનુભવી ટેકનિશિયન દ્વારા ગુણવત્તાસભર કામ।